સ્વાગત છે તમારું દર્શનાસ કિચનમાં। સૌને હેપી દિવાળી અને નવા વર્ષની શુભકામનાઓ। તો આજે હું તમને અમદાવાદનું ફેમસ ચોળાફળી અને તેની ચટણીની રેસીપી શીખવાડીશ। આજકાલ ચોળાફળી તો તૈયાર પેકેટમાંથી લાઈને આપણે ઘરે કાપીને તળી દેતા હોઈએ છે, પણ ચટણી નથી મળતી, એટલે આપણે એની ચટણીની આજે રેસીપી માટે આપણને જોઈશે 200 ગ્રામ ચણાનો લોટ, ફ્રેશ ફુદીનો છે, કોથમીર, સંચળ પાવડર, મીઠું, લીંબુના ફૂલ અથવા લીંબુનો બી ઉપયોગ કરી શકો છો, 400 ml પાણી અને આદુ અને મરચાં। તો ચલો ફ્રેન્ડ્સ, આપણે બનાવવાનું સ્ટાર્ટ। સૌથી પહેલા આપણે ગ્રાઇન્ડર લઈ લઈશું। એમાં મેં આદુ અને મરચાં સમારીને નાખ્યા છે। આશરે 5 મરચાં છે અને નાનો ટુકડો આદુનો છે। તમારે તીખું ખાવું હોય તો તમે મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો છો। કોથમીર છે, અડધી ટીસ્પૂન લીંબુના ફૂલ છે, અત્યારે આ ચટણી માટે થઈને અડધી ટીસ્પૂન મીઠું નાખું છું અને અડધી ચમચી સંચળ પાવડર એડ કરીશું। હવે આપણે ઘણાની એવી રિક્વેસ્ટ છે કે ચટણી કોથમીરની બને ત્યારે બ્લેક બની જાય છે, કાળી પડી જાય છે, શ્યામ પડી જાય છે, તો એના માટે આપણે આજે આમાં ઠંડુ પાણી એડ કરી થોડું અને આપણે ચટણીને ગ્રાઇન્ડ કરીશું। તો જુઓ, અમે 4 ટેબલસ્પૂન ઠંડુ પાણી નાખી અને પહેલા ખાલી આદુ, મરચાં અને કોથમીરની જ પેસ્ટ બનાવી છે। હવે આપણે એમાં ફુદીનો એડ કરીશું। હવે આમાં આપણે પાણી એડ કરીશું, ઠંડુ જ પાણી લીધું છે। હવે આને ફરીથી આપણે એકદમ બારીક પેસ્ટ થાય ત્યાં સુધી ગ્રાઇન્ડ કરી લઈશું। જુઓ, આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે। હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું। હવે એક સ્ટીલનું વાસણ લઈ લઈશું, એમાં આપણે આ ચણાનો લોટ બધો એડ કરી દઈશું અને આ પાણી એડ કરી દઈશું। જે 400 ml પાણી લીધું હતું અને 200 ગ્રામ ચણાનો લોટ લીધો હતો। હવે આપણે એને સરખી રીતના પહેલા મિક્સ કરી દઈશું। જુઓ, આ રીતનું મેં મિક્સ કરી દીધું છે। હવે આપણે એને પાછું પાણીના પ્રમાણનું અડધી ચમચી સંચળ અને અડધી ચમચી મીઠું એડ કરીશું અને આ જે પેસ્ટ બનાવી છે તે એમાં એડ કરી દઈશું અને આ રીતનું હલાવતા જઈશું। ચલો, હવે આપણે આને ગેસ ઉપર ઉકળવા મૂકીશું। આ ચટણી તમે 3 થી 4 દિવસ માટે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો અને જો તમારે ચટણીને રોજ તાજી કરીને 2 દિવસ તાજી કરવી હોય તો તમારે ફુદીના, કોથમીર, આદુ મરચાંની પેસ્ટ બનાવીને રાખવાની અને જ્યારે તાજી કરો, જેમ કે ચણાનો લોટ અને પાણી ઉકાળીને એમાં બધા મસાલા કરો, એ દિવસે બી અંદર એક પેસ્ટ એડ કરી અને તમે તાજી ચટણી બનાવી શકો છો। પણ આ ચટણી ઠંડી વધારે સારી લાગે છે, એટલે તમારે ખાવી હોય અને 4 કલાક પહેલા બનાવીને મૂકવી, જેથી ઠંડી ચટણી અને તીખી ચોળાફળી અને ચટાકેદાર ચટણી ખૂબ સરસ લાગે છે। તો ફ્રેન્ડ્સ, આ ચટણી આટલી થીક થાય ત્યાં સુધી ગેસ પર રાખવાની છે અને જુઓ, હવે ઠંડી ચોળાફળી અને ચટણી તૈયાર છે। તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરવાનું, શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। ઓકે, બાય ફ્રેન્ડ્સ। તો હવે ફરી મળીશું નવા વર્ષમાં એક નવી રેસીપી સાથે।